राजकोट में श्री लोहाणा महाजन द्वारा श्री रामकथा भव्य आयोजन करवामां आव्युं छे। राजकोट शहर श्री चौधरी हाईस्कूल खाते तारीख 21 मे 2022 થી 29 मे 2022 સુધી આ પુણ્ય કથા યોજાશે। આ કથા સાંજે 4:30 થી રાત્રિના 8:30 વાગ્યા સુધી રહેશે, જેમાં શ્રી પોથી યાત્રા, શ્રી રામ જન્મોત્સવ, શ્રી સીતારામ વિવાહ, વનગમન, કેવટ પ્રસંગ, શ્રી ભરત મિલાપ, શ્રી હનુમાન પ્રાગટ્ય, શ્રી સુંદરકાંડ, શ્રી રામેશ્વર પૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાશે। કથાનું રસપાન શ્રી ભૂપેન્દ્રભાઈ પંડ્યા કરાવશે। આ સાથે ભોજન પ્રસાદની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે। આમ સમગ્ર કાર્યક્રમની વિગતો પાઠવવા માટે રાજકોટ શ્રી લોહાણા મહાજનની ટીમ સિટી ન્યૂઝ ઓફિસે પધાર્યા હતા અને સિટી ન્યૂઝના માનનીય તંત્રી શ્રી નીતિનભાઈ નથવાણીને વિગતો પાઠવી હતી। તો આ સાથે જ ધર્મ પ્રેમીઓને કથાનું રસપાન કરવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે। રાજકોટ લોહાણા મહાજનના આયોજિત રાજકોટના આંગણે એક ભવ્ય રામકથાનું આયોજનની પત્રિકા લઈને અમે આવ્યા છીએ અને 21 થી 29 મે ચૌધરી હાઈસ્કૂલ, સમય સાંજે 4:30 થી 8:30 અને ત્યારબાદ પ્રસાદનું આયોજન કર્યું છે। રાજકોટમાં ઘણા વર્ષથી રામકથાનું આયોજન નહોતું, એટલે એવી એક ગુરુદેવે પ્રેરણા કરી કે આ રામકથાનું આયોજન રાજકોટના આંગણે થાય, એવો એક વિચાર સરસ આવતા અમારી આ આખી જે સમગ્ર ટીમ છે એમને વધાવી લીધી હતી અને ત્યારબાદ અમે ચૌધરી હાઈસ્કૂલ માટેની માગણી કરી। ચૌધરી હાઈસ્કૂલની માગણી કરવાનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે ચૌધરી હાઈસ્કૂલમાં અત્યાર સુધીમાં ઘણા જીવોએ વિદાય લીધી છે, એટલે આવું એક સત્કાર્ય જો ચૌધરી હાઈસ્કૂલમાં થાય અને રામકથા જો થાય તો કોઈ પણ આત્મા ત્યાં હોય એમને સર્વને મોક્ષ મળે અને સર્વને મુક્તિ મળે એ હેતુથી આપણે ભૂપેન્દ્રભાઈ પંડ્યા જે વક્તા છે એમને આપણે ફોન કર્યો અને વાતચીત કરી અને એમને કીધું કે ભાઈ સરસ આયોજન કરો અને આ સરસ આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ સમાજની થોડી સંગઠન થાય, સમાજ સાથે મળીને કામ કરે છે। આ કથા કોઈ જ્ઞાતિની નથી, આ સમસ્ત કથા છે એ રામની છે અને સર્વજ્ઞાતિને અમે આમંત્રણ આપીએ છીએ કે આ કથાનો પૂરો લાભ લઈએ અને કથા બાદ પ્રસાદનો પણ અવશ્ય લાભ લઈએ, ખૂબ મોટી સંખ્યામાં લોકો હાજરી આપે અને પ્રસાદ પણ ખૂબ લોકો લે। આજ સુધીનું યોગદાન સર્વદાતા પરિવાર તરફથી મળ્યું છે, અમે જ્યાં જ્યાં ગયા ત્યાં અમને લોકોએ પૂરતો સહયોગ આપ્યો છે અને આ સહયોગ અમારે આ રૂપિયા જે છે આ જે કંઈ દાન છે એ અમારે પણ આ રામકથાના માધ્યમથી જ વાપરવાની અમારીને